હેલો ડિયર સ્ટુડન્ટ્સ, કેમ છો? મજામાં? તો ફ્રેન્ડ્સ, આપણે પીવાયક્યુની સિરીઝને આગળ વધારતા નવો ક્વેશ્ચન સોલ્વ કરીએ. JEE PYQ સિરીઝ છે, એમાં આગળ મેં 2 ક્વેશ્ચન કરાવેલા છે. આજે તમારા માટે ફરી નવો ક્વેશ્ચન લઈને આવ્યો છું. ફ્રેન્ડ્સ, ક્વેશ્ચન છે કે 5 લિટર આલ્કેનને તેના સંપૂર્ણ દહન માટે 25 લિટર ઓક્સિજનની જરૂર છે. જો બધા કદ અચળ તાપમાને અને દબાણે માપવામાં આવે તો તે આલ્કેન ખાલી જગ્યા છે. બરોબર? એટલે કે આ જે 4 આલ્કેન આપેલા છે એમાંથી કયો આલ્કેન આનો જવાબ થશે, એમના વિશેની વાત વિચારીએ. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં તો હું આલ્કેનના દહનનું એક સમીકરણ આપું છું તમને, જે છે CnH2n+2 પ્લસ 3n+1/2 ટાઈમ્સ O2 will give us n ટાઈમ્સ CO2 પ્લસ n+1 ટાઈમ્સ H2O. એટલે આ આપણું સામાન્ય કમ્બશનનું એટલે કે દહનનું આ સમીકરણ થઈ ગયું, જેમાં તમારી પાસે 1 લિટર આલ્કેન હશે તો 3n+1/2 લિટર ઓક્સિજન વપરાશે. તો અહીંયા આપણને ક્વેશ્ચનની અંદર 5 લિટર આલ્કેન આપેલું છે, તો એની સામે ઓક્સિજનની વાત વિચારીએ તો કે એ આપેલું છે આપણને 25 લિટર. રેડી? તો આ બધાનો જો આપણે રેશિયો લઈ લઈ તો એની ઉપરથી આપણને ચોક્કસથી જે એનની કિંમત મળશે એ એન ઉપરથી આપણે આલ્કેન છે એ કયો છે આ 4માંથી એ નક્કી કરી શકશું. રેડી? તો ફ્રેન્ડ્સ, નેક્સ્ટ પેજ ઉપર આપણે જોઈએ કે આપણું આ આલ્કેનનું ઇક્વેશન આ છે 1 લિટર હોય ત્યારે 3n+1/2 લિટર. આ 5 લિટર આપેલું છે આલ્કેન કે જેની સામે 25 લિટર ઓક્સિજન વપરાય છે. તો હવેની સ્ટેપ બાય સ્ટેપ કેલ્ક્યુલેશન ચેક કરી લઈ કે 1 લિટર છેદમાં 5 લિટર, તો સામે 3n+1/2 લિટર ઓક્સિજન, તો છેદમાં 25 લિટર. આનો બંનેનો ગુણોત્તર લીધેલો, રાઈટ? તો 1/5 ઇઝ ઇક્વલ્સ ટુ 3n+1/2 ઇન્ટુ 25. ફ્રેન્ડ્સ, આને સિમ્પ્લિફાય કરતા જશું એટલે આપણને લાસ્ટ સ્ટેપમાં n ઇઝ ઇક્વલ્સ ટુ 3 મળે, જે તમે આ કેલ્ક્યુલેશન છે જ, જે તમે જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, હવે n ઇઝ ઇક્વલ્સ ટુ 3 આપણા આ ફોર્મ્યુલામાં મૂકીએ અહીંયા, તો આપણને કયો ફોર્મ્યુલા મળશે? રાઈટ? તો એ મળશે આપણને n ઇઝ ઇક્વલ્સ ટુ 3 મૂકવાથી C3H8, એટલે કે એ હશે આપણું પ્રોપેન. રાઈટ ફ્રેન્ડ્સ? ઓકે ફ્રેન્ડ્સ, તો આજે આપણે અહીં સુધી રાખીએ. થેન્ક યુ. આવજો. હેવ એ નાઇસ ડે.